નમસ્કાર, ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલ માં આપનું સ્વાગત છે. હું છું જાનવી જોશી. સર, આવું સૌપ્રથમ વખત બનતું હશે કે કોઈ પણ ન્યૂઝ ચેનલ ની ટાઈમ એવર ભારતીય ટેલિવિઝનના ઇતિહાસમાં મને લાગે છે CNBC બજાર એક આગવી શૈલીમાં પોતે એક પગરણ માંડી રહ્યું છે કે ટેક્સ પ્લાનિંગ ચેમ્પિયનશિપ. અને જાનવી, એક અભૂતપૂર્વ પ્રતિભાવ આપણા, અને મેં અગાઉ પણ કહ્યું એમ, આઈ થિંક ધ રિસ્પોન્સ ઇઝ હેટ્સ ઓફ એન્ડ સેલ્યુટ ટુ અવર ગુજરાતીઝ, જે લોકો એટલા કોન્શિયસ હોય છે કે ટેક્સ પ્લાનિંગની વાત આવે એટલે આજે ઇવન તમને કહું કે દિલ્હી અમે સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસમાં જઈએ અને પ્લાનિંગ આવે અને ટેક્સ આવે એટલે એ લોકો પહેલાં જ વિચારે કે ભાઈ આની પાછળનું બ્રેઇન એ કોઈ ગુજરાતી બ્રેઇન હશે. એટલે આઇન્સ્ટાઈનના જમાનામાં પણ જ્યારે ઈ ઇઝ ઇક્વલ ટુ MC સ્ક્વેર્ડની ફોર્મ્યુલા એણે કાઢી, જો તે વખતે જ ટેક્સ માટેની એમણે એક ફોર્મ્યુલા કહેવાની હોત તો એમણે એમ કહ્યું હતું કે ટેક્સ પ્લાનિંગ ઇઝ ઇક્વલ ટુ અ ગુજુઝ બ્રેઇન. એટલે એક બહુ જ ઉત્સાહજનક પ્રતિભાવ આપણને મળ્યો છે આપણા દર્શકો પાસેથી. પાર્ટિસિપન્ટ્સ પણ એટલા બધા આવ્યા, ઓડિયન્સમાં પણ વી હેવ હેડ અ સિમિલર કાઇન્ડ ઓફ અ રિસ્પોન્સ. એટલે દર્શકોને ખાસ અપીલ કરવાની કે કોઈ પણ સંજોગોમાં, ઓફકોર્સ કોઈક કારણસર મિસ કર્યું હોય તો આપણા બધા જ કાર્યક્રમો યુટ્યુબ ઉપર તો હોય જ છે, પરંતુ જે લાઈવ જોવાનું એક્સાઇટમેન્ટ છે, હુ ઇઝ ગોઈંગ ટુ બી ધ ટેક્સ પ્લાનિંગ ચેમ્પિયન. કારણ કે કદાચ જેમ સરકાર આંકડા આપે છે ને કે હી ઇઝ ધ હાઈએસ્ટ ટેક્સ પેયર ઓફ ધ કન્ટ્રી, એવી રીતે આ ટેક્સ પ્લાનિંગ ચેમ્પિયન પણ એની ટ્રોફી લઈને એમ કહી શકશે કે આઈ એમ ધ ફર્સ્ટ ટેક્સ પ્લાનિંગ ચેમ્પિયન ઓફ ઇન્ડિયા. કેમ? કારણ કે આવી સ્પર્ધા પહેલી વાર યોજાઈ છે. એટલે વી લુક ફોરવર્ડ ટુ, અને CNBC બજાર, ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલ, હું, તમે, આપણા સૌ ટીમના સભ્યો ખૂબ ઉત્સાહથી વી આર વર્કિંગ ઓન ધીસ એન્ડ વી લુક ફોરવર્ડ ટુ ધીસ 3 ડેઝ વેન વી વિલ બી બ્રોડકાસ્ટિંગ ધીસ પ્રોગ્રામ. અને ઓકેઝન ઓલ્સો વેરી સ્પેશિયલ, ડબલ સેન્ચુરી, સદી નહીં, દોઢ સદી નહીં પણ બેવડી સદી. અને આશા કરીએ કે આવો જ ઉત્સાહપૂર્વકનો પ્રતિભાવ આપણને મળતો રહે તો હજુ આગળ જવાની આપણી ખૂબ તમન્ના છે. જે સર, ચોક્કસપણે. તો દર્શકો, આ દરેક વસ્તુનું ખાસ ધ્યાન રાખશે કે આપણી જે ચેમ્પિયનશિપ, જે સ્પેશિયલ એપિસોડ છે 1 કલાકનો, એ ચોક્કસપણે જોવાનું ચૂકશે નહીં. સર, આજના ટોપિક ઉપર હું આવું તો આપને સૌપ્રથમ પૂછીશ કે જો આવકવેરો ભરતા જે કરદાતાઓ છે તેમાં સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધારે પગારદાર વર્ગ છે. બિલકુલ. અને જો તેની મુદ્દાની જે સ્પષ્ટતા મુદ્દા ઉપર આપણે વાત કરીએ તો સૌપ્રથમ પૂછીશ કે 2018નું જે અંદાજપત્ર આવ્યું હતું તેમાં ખૂબ મહત્વનું એક પાસું હતું કે પગારદારોને સ્ટાન્ડર્ડ ડિડક્શનનો લાભ મળ્યો છે, અને તેની જે નવી જોગવાઈ છે તેની શું સમજ છે એ તમે અમને થોડું એક્સપ્લેન કરો. આજે જેમ રામાયણમાં જાનવી 14 વર્ષનો વનવાસ હતો એમ લગભગ 2004માં નાણામંત્રી શ્રી પી ચિદમ્બરમે તે વખતે સ્ટાન્ડર્ડ ડિડક્શનને વન ભેગું કરી દીધું હતું, અને 14 વર્ષ પછી જેટલી જીએ એ વનવાસ એનો પૂરો કર્યો અને સ્ટેન્ડર્ડ ડિડક્શનનો લાભ એમણે એની સાથે દાખલ કર્યો. 40,000 રૂપિયાનું સ્ટેન્ડર્ડ ડિડક્શન. અને આવકવેરાના કાયદાની કલમ 16 હેઠળ, દર્શક મિત્રો, અગાઉ જ્યારે જૂના સ્ટાન્ડર્ડ ડિડક્શનની વાત કરીએ તો તે વખતે તો દેર વર રાઇડર્સ ઇફ્સ એન્ડ બટ્સ, એટલે કે આટલો પગાર હોય તો એના 8% અને મહત્તમ આટલું. આ વખતે ખૂબ સિમ્પલ રાખ્યું છે કે તમારો પગાર 40,000 રૂપિયા હોય કે 40 કરોડ રૂપિયા હોય, મુકેશ અંબાણી હો તો તમે, તો બેમાંથી કોઈ પણ કેસમાં તમને 40,000 રૂપિયાનું ફ્લેટ સ્ટાન્ડર્ડ ડિડક્શન આપવામાં આવશે. એટલે 40,000, અને જો તમે 30% સ્લેબમાં આવતા બ્રેકેટ હો તો 12,000 રૂપિયા તો સીધે સીધા તમારા આવકવેરાના બચે. જી સર, આ સિવાય એક ઘણી એક ગેરસમજ જોવા મળે છે કે એક હાથ દે એક લાત લે જેવી જે ખેલ જોવા મળ્યો છે, તો જે આ સ્ટાન્ડર્ડ ડિડક્શન આપ્યું છે તેમાં એક ઝૂંટવી પણ લીધું છે એવું પણ એક ગેરસમજ ઉપજી છે, તો તેની સ્પષ્ટતા કરશો. ગેરસમજની એ સાચી સમજ છે આમ જુઓ તો, કેમ? કારણ કે બધાની એક ફરિયાદ પણ રહી કે ભાઈ તમે 40,000 આપ્યા એ તો બહુ સારું કર્યું,
પણ સાથે સાથે તો સરકાર છે ને સરકારી બાબુઓ હોય એટલે ક્યાંક ને ક્યાંક સળી કર્યા વગર ન રહે. એટલે એમણે કર્યું શું કે 40,000 આપ્યા, પણ એની સાથે જે બે મહત્ત્વની બીજી કરમુક્તિઓ કહીએ કે કપાતો કહીએ એનો લાભ એમણે ઝૂંટવી લીધો. એક તો જે આ ટ્રાન્સપોર્ટ એલાવન્સ આજે દર્શક મિત્રો આપને ખ્યાલ હશે કે ગત નાણાકીય વર્ષ સુધી, કારણ કે ચાલુ નાણાકીય વર્ષ 18-19 તો આપને આ સ્ટાન્ડર્ડ ડિડક્શનનો લાભ મળશે 2019-20 જે તમે આવકવેરા રિટર્ન ભરશો એમાં 40,000 રૂપિયા બાદ માગશો. પરંતુ આકારણી વર્ષ 18-19 સુધીના તમારા આવકવેરા રિટર્નમાં તમે જે ટ્રાન્સપોર્ટ એલાવન્સ એટલે ફ્લેટ તમને જે મળતું હતું મહિને 1600 રૂપિયાના હિસાબે 12 મહિના માટે 19,200 રૂપિયા, તો એ 19,200 એમણે પાછા લઈ લીધા. અને જોડે જોડે 15,000 રૂપિયા જે એક રીઇમ્બર્સમેન્ટ ઓફ મેડિકલ એક્સપેન્સીસ એટલે કે તમે તબીબી ખર્ચ કર્યો હોય એની જે તમને પુનઃચૂકવણી તમારા માલિક દ્વારા કરવામાં આવે તો એના સંદર્ભમાં જે કપાત, એટલે 19,200 વત્તા 15,000 એમ 34,200 રૂપિયાની કપાતો ઝૂંટવી લીધી. એટલે નેટ ખાલી 5,800 રૂપિયાનો ફાયદો રહ્યો. આમાં એક અપવાદ છે એ ખ્યાલમાં રાખવા જેવો છે કે ટ્રાન્સપોર્ટ એલાવન્સ દર્શક મિત્રો જે પાછું ખેંચી લેવામાં આવ્યું એ આ 1600ની કેટેગરીમાં જે કરદાતાઓ આવે છે એમને માટે. હવે એક વર્ગ એવો પણ છે જેને આપણે ડિફરન્ટલી એબલ્ડ એટલે કે પોતે માનસિક કે શારીરિક રીતે મુશ્કેલી જે લોકો ધરાવે છે જેને આપણે દિવ્યાંગ કહીએ છીએ, એવા દિવ્યાંગ કરદાતાઓ માટે એકચ્યુઅલી મહિને 1600ના ડબલ 3200 રૂપિયા પ્રમાણે જે પરંપરાથી કપાત ચાલી આવી છે એ 38,400ની જે કપાત છે એમના કેસમાં એ ચાલુ રાખવામાં આવી છે. એટલે જો કોઈ દિવ્યાંગ હોય તો એને 40,000 રૂપિયા બાદ મળે સ્ટાન્ડર્ડ ડિડક્શનના વત્તા જાનવી 38,400 એટલે બે ભેગા થઈને 78,400 મળે, એ સિવાય નેટ 5,800. અચ્છા, અરે વાહ, તો બહુ સારી વસ્તુ કહેવાય એમના માટે. જેમ તેઓ સ્પેશિયલ છે તેવી રીતે એમને ડિડક્શન પણ સ્પેશિયલી આપવામાં આવ્યું છે. સર, હજુ પણ પગારદાર કરદાતાઓ માટે અન્ય કરમુક્ત ભથ્થાઓ કે સવલતોનો લાભ મળે છે તો તે ક્યાં છે અને તેનું આયોજન કેવી રીતે કરી શકે? બિલકુલ જાનવી, આ ખૂબ મહત્વની વાત છે કે પગારદાર કરદાતાઓ એમ માને છે કે સ્ટેન્ડર્ડ ડિડક્શન આવ્યું ને ત્યાં જ અટકી ગયું, અમારે બીજું કશું મળે નહીં. એવું નથી દર્શક મિત્રો. તમે આવકવેરાના કાયદાની જે બે મહત્વની કલમો છે, એક તો કલમ 10 છે જે હેઠળ યુ હેવ સ્પેશિયલ અલાવન્સીસ, દાખલા તરીકે સેક્શન 10-13A હેઠળ HRA જેને આપણે હાઉસ રેન્ટ અલાવન્સ કહીએ છીએ. બીજું છે એક LTA એટલે કે જેને સેક્શન 10-5 હેઠળ લીવ ટ્રાવેલ અલાવન્સ કહીએ છીએ તે. અને એનાથી જે સૌથી વિશેષ આકર્ષણ ધરાવતું એક બીજી સેક્શન છે સેક્શન 10-14 કલમ 10 પેટા કલમ 14 જે હેઠળ કેટલાક નિર્દિષ્ટ ભથ્થાઓ છે એને પણ કરમુક્તિનો લાભ આપવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટ એલાવન્સ આમાંનું એક હતું જેને આપણે જોયું કે બાકાત કરવામાં નાબૂદ કરવામાં આવ્યું છે સિવાય કે તમે દિવ્યાંગ હો. પરંતુ જે બીજા કેટલાક ભથ્થાઓ છે 10-14 હેઠળના, એમાં એક તો કન્વેયન્સ અલાવન્સ એટલે કે નોકરી ઉપરની ફરજો બજાવવા માટે જો તમને કોઈ ભથ્થું આપવામાં આવતું હોય તો એ કન્વેયન્સ અલાવન્સ જેની કોઈ નાણાકીય મર્યાદા નથી એ હજુ પણ ચાલુ છે એટલે એનો તમે લાભ લઈ શકો. સાથે સાથે યુનિફોર્મ અલાવન્સ, આજે જે કર્મચારીઓને એમની સંસ્થા તરફથી આજે કાં તો યુનિફોર્મ ખરીદવા માટે અથવા તો એ યુનિફોર્મ ખરીદ્યો હોય અથવા તો સંસ્થા દ્વારા આપવામાં આવ્યો હોય પરંતુ એના મેન્ટેનન્સ માટે એટલે કે વોશિંગ ક્લિનિંગ એના માટે વોશિંગ અલાવન્સ જેવું કહીએ તો એ જે ભથ્થું આપવામાં આવે છે એમાં પણ કોઈ નાણાકીય મર્યાદા નથી તો એની પણ કરમુક્તિનો લાભ છે 10-14 હેઠળ જાનવી એ ચાલુ રહે છે. એટલે આ 10-14 હેઠળના જે બે મહત્ત્વના ભથ્થા છે તે ઉપરાંત એક નાનકડું ભથ્થું પણ જે ચાલુ રહ્યું છે એ ચિલ્ડ્રન્સ એજ્યુકેશન અલાવન્સ
એટલે 200 રૂપિયા બાળક દીઠ, વધુમાં વધુ મહત્તમ 2 બાળકો તમારા હોય તો એના માટે તમને આ સ્પેશિયલ અલાવન્સ છે. એવી રીતે ચિલ્ડ્રન્સ હોસ્ટેલ અલાવન્સ છે. સવલતોની વાત કરીએ તો આજે તમને તમારા માલિક તરફથી ફોનની સુવિધા, તમારા રહેઠાણે રેસિડેન્શિયલ ફોન અથવા તો સેલ ફોન, મોબાઈલ ફોન આપવો હોય અને એની સાથે એની જે તમારા પ્લાનની ચૂકવણી, અને મોબાઈલ એટલે હવે તો માત્ર ફોન નહીં, ફોનની સાથે ડેટા પણ આવી જાય, એટલે યુ નો વોટ એવર કમ્સ ઇન, એ તમને તમારા કરપાત્ર પગારમાં આ સવલતનું મૂલ્ય ગણાતું નથી. જે સ્પેશિયલ તમને અમુક નાસ્તા કે ભોજનની સુવિધા આપવામાં આવતી હોય એના માટેની જેને ફૂડ કૂપન્સ કહીએ છીએ, તો એ ફૂડ કૂપન્સના સંદર્ભમાં પણ જે પરક્વિઝિટ છે દેટ ઇઝ ટોટલી ફ્રી. પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ માલિક દ્વારા લેવામાં આવ્યું હોય તો એને પણ કરમુક્ત ગણવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની વાત, આપણે જોયું કે મેડિકલ એક્સપેન્સીસનું રિઇમ્બર્સમેન્ટ, દર્શક મિત્રો 15,000 રૂપિયા જે તમને ગત વર્ષ સુધી મળતા હતા એ હવે ચાલુ વર્ષથી એ તમને કરમુક્ત સવલત તરીકે નહીં મળે, પરંતુ જે કલમ 17 એટલે પરક્વિઝિટ્સની જે સેક્શન છે, સેક્શન 17, એ હેઠળ જે કેટલીક અન્ય નિર્દિષ્ટ કરમુક્ત તબીબી સુવિધાઓ છે, જેમાં ખાસ કરીને આજે તમે કોઈ પણ સરકારી કે મ્યુનિસિપલ કોર્પોરેશનની કે ખાનગી પણ હોય પરંતુ જેને ચીફ કમિશનર દ્વારા માન્યતા આપવામાં આવી હોય એવી હોસ્પિટલમાં તમને કે તમારા કુટુંબના કોઈ પણ સભ્યને આજે ટ્રીટમેન્ટ માટે જો દાખલ થવું પડે અને એનો ખર્ચો જે કંઈ થયો હોય એનું રિઇમ્બર્સમેન્ટ અથવા એની ચૂકવણી જો માલિક દ્વારા કરવામાં આવે તો એને જાનવી સંપૂર્ણપણે કરમુક્ત ગણવામાં આવે છે. એટલે આજે તબીબી સુવિધાઓ અથવા તો આજે માલિક તરફથી ઇવન કર્મચારીનું મેડિકલ ઇન્સ્યોરન્સનું પણ જો પેમેન્ટ થતું હોય તો એને પણ કરમુક્ત સુવિધા. એટલે ખજાનો તો ભરપૂર છે, માત્ર જેમ તમે કહ્યું એમ પગારદારોની આટલી વિશાળ સંખ્યા છે તો પગારદારોએ પોતે સંશોધન કરીને શોધી કાઢવાનું છે અને એના માટે જ આ ટેક્સ પ્લાનિંગનો કાર્યક્રમ છે એને નિયમિત સાંભળતા રહો. એમાંથી જેમ તમે આજે દરિયાની અંદર ઊંડા જઈને પેલા મોતી છીપમાંથી કાઢો એવી રીતના આ પ્લાનિંગના પોઈન્ટ્સ તમને ઉભર્યા જ કરે, એન્ડ યુ કેન કીપ ઓન ટેકિંગ ધી એડવાન્ટેજીસ એન્ડ બેનિફિટ્સ. જી સર, ચોક્કસપણે. તો દર્શકો એમને લાગતા અનુરૂપ દરેક મુદ્દાઓ આમાંથી લઈ અને પોતાના માટે શ્રેષ્ઠ આયોજન કરશે. ઘણા બધા દર્શકો આપણા સાથે ફોન લાઈન ઉપર જોડાયેલા છે, દરેક સાથે ચર્ચા કરીએ આ વિરામ બાદ. વેલકમ બેક. આપ જોઈ રહ્યા છો ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલ, અને સૌ પ્રથમ કોલર આપણા સાથે જોડાયા છે સુરતથી અમિતભાઈ રૂચંદાની. જી સર, આપનો સવાલ પૂછો. જી સર, મારો એક સવાલ હતો કે ટેક્સ પ્લાનિંગ માટે એનપીએસ માં ઇન્વેસ્ટ કરવું જોઈએ, જેમાં એટીસીસીડી કલમ હેઠળ આપણને 50,000 રૂપીઝ એન્યુઅલી કે પાક મળે છે. બિલકુલ. અને સર, ઇઝ ઇટ એડવાઇઝેબલ ટુ ગો ફોર એનપીએસ? બીકોઝ હું એક હાઈ ટેક્સ બ્રેકેટમાં આવું છું, મારી આવક એન્યુઅલી 25 લાખ થી ઉપર જાય છે, અને ઇઝ ઇટ રેકમેન્ડેબલ કે એનપીએસમાં ઇન્વેસ્ટ કરીએ આપણે? જરૂરથી અમિતભાઈ, આપે સવાલની સાથે જે જવાબ આપ્યો મારે તમને ખાલી આત્મવિશ્વાસ આપવાનો છે કે એનપીએસ, આપ બિલકુલ સાચી જાણકારી આપી કે આવકવેરાના કાયદાની કલમ 80C હેઠળ જે 1.5 લાખ રૂપિયા તમે નિયત બચત અને રોકાણો કરો છો એનો લાભ મળે છે, એમાં તો એનપીએસનો સમાવેશ કરાયેલો જ છે. પણ તે ઉપરાંત જો તમે એક્સક્લુઝિવ એનપીએસમાં 50,000 રૂપિયાનું જો રોકાણ કરતા હો તો એ 1.5 લાખ ઉપરાંત તમને 50,000 વધારાના સેક્શન 80CCD હેઠળ લાભ મળી શકે છે, એટલે 2 લાખ રૂપિયાનો લાભ મળે. અને તમે કહ્યું એ પ્રમાણે તમે ટોપ ટેક્સ બ્રેકેટ 30%માં છો, એટલે 50,000 રૂપિયાનું તમે રોકાણ કરો, 30% તો સીધે સીધું રિટર્ન તમને પહેલાં જ વર્ષમાં મળી જાય, કારણ કે 15,000 રૂપિયા અને એના ઉપરનો સરચાર્જ
તમારા કેસમાં ના આવે, પરંતુ એજ્યુકેશન ને હેલ્થનો જે સેસ છે 4%, એટલે 31.2% ઓફ 50,000 વિલ બી યોર સ્ટ્રેટ ટેક્સ સેવિંગ. આ ઉપરાંત એનપીએસમાં રોકાણનો બીજો લાભ એ છે કે જ્યાં સુધી તમે નાણાં ઉપાડતા નથી અને એનપીએસમાં જ ગ્રો થયા કરે છે ત્યાં સુધી એના ઉપર કોઈ જ ટેક્સની લાયબિલિટી નથી. એનપીએસના સંદર્ભમાં અમિતભાઈ સમજી લેવાની જરૂર છે, ઘણા લોકો એવું માને છે કે ભાઈ એના માટે ઇટ ઇઝ નેસેસરી ફોર યુ ટુ બી અ સેલરીડ એમ્પ્લોય, એવું જરૂરી નથી. આપ જો ધંધાદારી કે વ્યવસાયી હો તો પણ, એટલે કે સેલ્ફ એમ્પ્લોયડ હો તો પણ તમે એનપીએસમાં રોકાણ કરીને આ 50,000 રૂપિયા સુધીનું, એટલે ઇનફેક્ટ પૂરેપૂરા 2 લાખ પણ જો તમે એનપીએસમાં રોકવા માગતા હો તો તમે 2 લાખ રૂપિયાનું પણ ડિડક્શન સેક્શન 80C રેડ વિથ 80CCD હેઠળ તમે લાભ લઈ શકો છો. અને મેં કહ્યું એ પ્રમાણે જ્યારે ઉપાડ કરો છો તે વખતે પણ 40% એનું એક એક્ઝમ્પશન છે. એટલે અમિતભાઈ શુડ ડેફિનેટલી, અને અમિતભાઈ જેવા અન્ય દર્શકો હોય એમણે પણ આનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. જાનકી જી સર, નેક્સ્ટ કોલર આપણા સાથે જોડાયા છે અમદાવાદથી, સુનિલભાઈ શાહ. જી સર, આપનો સવાલ પૂછો. હેલો. હા જી. ઉનકી સ્પીચ બરાબર નહીં હૈ. મારા પુત્રો વિદેશમાં રહે છે, તેઓ NRI છે. તેમના મોકલેલા પૈસા મારે સી રીતે રોકાણ કરવા જોઈએ જેથી ઓછામાં ઓછો ટેક્સ આવે? બરાબર છે. તેમના નામે રોકાણ કરવું કે મારા નામે સિનિયર સિટીઝન ના નામે રોકાણ કરવું, કે HUF માં SIP કરવું જોઈએ જેથી ટેક્સ ઓછો આવે? અને મને 802 માં 86 માં 80C માં લાભ થાય. રાઈટ, હું સમજી ગયો બેન. સુનિલભાઈ આ મારો જવાબ એ કદાચ બોલી નથી શકતા પણ સાંભળે છે જરૂર, એટલે એમને એમને આના પરથી ચોક્કસ ખ્યાલ આવશે. તમે કહ્યું એ પ્રમાણે તમારા એક મિનિટ હું એમને આપું. હા, વાંધો નહીં, વાંધો નહીં. સુનિલભાઈ હું આપનો જવાબ આપું છું, ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી સાંભળજો. આપના પુત્રો આપે કહ્યું એમ અમેરિકામાં રહે છે. સૌ પ્રથમ તો એ ઈચ્છે એટલી રકમ તમને ખુશીથી કાં તો બક્ષિસ તરીકે, કાં તો લોન તરીકે, કાં તો એમના પોતાના નાણાં જેનું તમે અહીંયા આયોજન કરીને રોકાણ કરો એ માટે મોકલી શકે છે. કોઈ પણ રીતે આ નાણાં ભારતમાં આવી શકે એમાં કોઈ જ બાધ નથી. હવે મુદ્દો એ રહ્યો કે આ રોકાણ તમારે તમારા કેસમાં કરવું, HUFમાં કરવું, કે એમના પોતાના કેસમાં કરવું. હવે આની પસંદગી તમારે ટેક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી, માની લો કે તમારા કેસમાં ટેક્સેબલ ઇન્કમ મોટી નથી, તો એ ચોક્કસપણે તમે તમારા જ કેસમાં રોકાણ કરીને એનો લાભ લઈ શકો. કારણ કે એના ઉપર કોઈ ખાસ, આપ જાણો છો એ પ્રમાણે 5 લાખ રૂપિયાની કરપાત્ર આવક, અને એમાં તમે કલમ 80C હેઠળ 1.5 લાખ રૂપિયા જોડો તો 6.5 લાખ થાય. એટલે 6.5 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે પહેલાં 2.5 લાખ ઉપર તો બિલકુલ ટેક્સ ભરવાનો નથી. તમે સિનિયર સિટીઝન છો એટલે એકચ્યુઅલી 3 લાખ ઉપર ટેક્સ ભરવાનો નથી. અને બીજા જે 3.5 લાખ થાય એના ઉપર તમારે માત્ર 5%, એટલે 1.5 લાખ પૂરેપૂરા બાદ જાય, અને બાકી જે તમારા રહ્યા 2 લાખ રૂપિયા એના ઉપર માત્ર 5% ટેક્સ. એટલે 6.5 લાખ રૂપિયાની આવક ઉપર આપના કેસમાં પણ ખાલી 10,000 રૂપિયાનો ટેક્સ આવે. એટલે આ રોકાણ તમે પોતે તમારા કેસમાં પણ કરી શકો. જો તમે ઈચ્છતા હો તો એ તમારા પુત્રો છે તે HUFને એ નાણાં આપે લોન તરીકે, અને એનું આયોજન તમે રોકાણ આયોજન HUFના કેસમાં કરી શકો. તમારા પુત્રોના કેસમાં જરૂરથી કરી શકો, માત્ર ખ્યાલમાં એટલું રાખશો કે અમેરિકાના કાયદા હેઠળ એ લોકો જે અમેરિકામાં એમનું ટેક્સનું રિટર્ન ભરે છે એમાં એમણે આ ભારતની આવક દર્શાવવાની રહે. એટલે જો તમે એમના કેસમાં રોકાણ કરો તો આ આવક તમારે ત્યાં પણ દેખાડીને, ભલે અહીં ટેક્સ ન ભરવો પડે પણ અમેરિકામાં તો ટેક્સ ભરવો પડે, અહીંયા ટેક્સ ભરવાનો થાય તો એની ક્રેડિટ તમને અમેરિકામાં ચોક્કસ મળી શકે. તો ધીસ ઇઝ સુનિલભાઈ આન્સર.
જાણી સર. નેક્સ્ટ કોલર આપણા સાથે મુંબઈ થી જોડાયા છે પિયુષભાઈ. હેલો. જી સર, આપનો સવાલ પૂછો. હેલો. હા પિયુષભાઈ બોલો. હા મુકેશભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બોલો. હા, મારે પૂછ્યું છે, મારો સન અત્યારે ઓસ્ટ્રેલિયાના પીઆર પર છે. હા જી. અને એ હજી હમણાં ઓગસ્ટમાં જ ગયો છે. આમ તો એના અહીંયાના બેંકમાં જે એકાઉન્ટ હતા એ અમે અમારે ગિફ્ટ તરીકે અમારામાં લઈ શકીએ, મારા મારા વાઈફમાં? ચોક્કસ. તમારો દીકરો જો ઈચ્છે તો એના જે અહીંના નાણાં છે એ તમને કે તમારા પત્નીને જરૂરથી ગિફ્ટ આપી શકે. એના ઉપર એને કે તમને કોઈને કોઈ ટેક્સ લાગશે નહીં. અને એમની એની વાઈફ એટલે મારી ડોટર ઇન લો છે એના ખાતામાં પણ હતા, એ પણ અમારામાં ગિફ્ટમાં લઈ શકે બંનેમાં? જરૂરથી. તમારા પુત્ર વધુ પણ તમને, એટલે કે કોઈ પણ મહિલા પોતાના સાસુ કે સસરાને ગિફ્ટ આપે તો એમાં કોઈ જ બાદ નથી આપનાર કે લેનારને. અચ્છા, બીજું એટલે એનો કોઈ અમાઉન્ટ, કોઈ ગમે તેટલો અમાઉન્ટ હોય શકે? નો લિમિટ એટ ઓલ. અચ્છા, નો લિમિટ. એની કોઈ ઇન્ક્વાયરી કે આપણે પ્રશ્નો કરી વગર કરતા કોઈ પ્રશ્ન નથી. અચ્છા, બીજું મારી પૂછ્યું છે, મારા સનનો એટલે હું ખાલી એનઆરઓ એકાઉન્ટ ખોલી શકું કે બંને ખોલવું પડે કમ્પલસરી? તમારા દીકરાનું એનઆરઓ જે એકચ્યુઅલી જે અહીંયા ભારતમાં એનું ખાતું હતું સેવિંગ એકાઉન્ટ હવે એનઆરઓ એકાઉન્ટ બની જાય. માની લો કે એનું કોઈ ખાતું નહોતું, જે સામાન્ય રીતે શક્ય ના હોય, તો તમારે એક નવું એનઆરઓ એકાઉન્ટ પણ ખોલાવી શકો. પણ તો જે જૂનું છે એને તમે એનઆરઓ તરીકે ડેઝિગ્નેટ કરી શકો. એનઆરઈ એકાઉન્ટ ખોલવા માટે એણે વિદેશી હુંડિયામણમાં નાણાં મોકલવા પડે, અથવા તો જે અહીંના એનઆરઓ એકાઉન્ટના પૈસા છે એ એની જે 15 CACB એક પ્રોસિજર છે એ કરીને તમે એનું કન્વર્ઝન આજે એનઆરઓ ટુ એનઆરઈ પણ થઈ શકે છે. લાસ્ટ કોલર આપણે ક્વિકલી લઈ લઈએ. મહેસાણાથી આપણા સાથે જોડાયા છે વિષ્ણુભાઈ પટેલ. જી સર, આપનો સવાલ પૂછો. હેલો સર, નમસ્કાર. હા વિષ્ણુભાઈ બોલો. હા સર, હું ગવર્નમેન્ટ સર્વન્ટ છું સાહેબ, અને મારે 31 વર્ષની જોબ થઈ ગઈ છે સર. હા જી. અને મેં મારું મકાન અને ગાડી પણ મેં લોન કરીને લીધેલી છે, અને હપ્તા બધા પતી ગયા છે મારા સર. અને હવે સાહેબ મારે નવું ઇન્વેસ્ટમેન્ટ કરું તો હું કેટલા લાખ સુધીનું ચેક કાયદેસર આપી શકું એ મારે જાણવું છે સાહેબ. એટલે તમે કહ્યું પ્રમાણે તમારા ડોટર, તમારા દીકરી છે એ USA ગ્રીન કાર્ડ ધારક છે, અને તમારે ભારતમાં એમનું મકાનમાં રોકાણ કરવું છે, તો તમારો પ્રશ્ન એ છે કે શું કરવું જોઈએ? તો સૌ પ્રથમ તો તમારા દીકરી આજે પોતે NRI ગણાય, અને NRI માટે જે માન્ય રોકાણોની યાદી છે એમાં રહેઠાણના મકાનનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કાયદેસર, જેને આપણે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ ફેમાની જોગવાઈઓ કહીએ, એમાં ભારતમાં રોકાણ કરવા માટે તમારા દીકરીને કોઈ કાનૂની બાદ નથી. એ ચોક્કસ રોકાણ કરી શકે. એ રોકાણ કરવા માટે એ ત્યાં પરદેશથી જે કાંઈ નાણાં મોકલે, અથવા તમે તમારી દીકરીના અહીંયા ભારતમાં કોઈ નાણાંનું આયોજન કર્યું હોય, અથવા તમે આપવા માગતા હો, તો એનો ઉપયોગ પણ તમે બક્ષિસ તરીકે આપીને કરી શકો. અને આ જ કાર્યક્રમમાં મેં અગાઉ સમજાવ્યું એ પ્રમાણે, માની લો કે તમારા દીકરીની અહીંયા ભારતમાં આવક છે, અને એ આવકની સામે તમે કોઈ હાઉસિંગ લોન પણ લીધી હોય આ મકાન લેવા માટે, અને એના ઉપર વ્યાજની ચૂકવણી કરતા હો, તો એ સંદર્ભમાં પણ તમે જે કપાતોની રાહતો છે જાનવીબેન, એ લાભ વિષ્ણુભાઈ. જી સર, ચોક્કસપણે. તો દર્શકો આ દરેક એમના પ્રશ્નોના સમસ્યાઓનું ધ્યાન રાખશે અને એ પ્રમાણે આયોજન કરશે. સર, આપનો ખૂબ ખૂબ આભાર અમારા સાથે જોડાવા બદલ, દર્શકોની સમસ્યાઓને નિવારણ આપવા બદલ. અને આ સાથે જ ટેક્સ પ્લાનિંગ વિથ મુકેશ પટેલમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.